जय माता मित्रों, आज आप बनावीशुं भूंगा बटेटा। तो आपणे लीधा छे बटेटा, धाणा, लीधुं छे लसण, तो लसण ने पेस्ट बनावी लेवानी छे। एमां नाखशुं नमक, हळदर અને लाल तीखુं मरचुं, धाणा जीरुं ने थोड़ो गरम मसालो। આપણે ચટણીની વાટીને પેસ્ટ બની ગઈ છે, આપણે સાઈડમાં રાખી દઈશું। એક ડુંગળી લીધી છે, હવે એક મેં મીડિયમ સાઈઝના ટમાટર લીધું છે, દઈશું થોડા ધાણા। આમાં પણ આપણે થોડો થોડો મસાલો નાખીશું, નમક, હળદર, ધાણા જીરું, થોડુંક મરચું, અને આપણે એને પીસી લઈએ। આપણે તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે નાખશું થોડુંક જીરું। હવે આપણે એમાં નાખશું ચપટી હિંગ અને સેવ વાટેલા આદુ લસણ, હવે આપણે નાખશું કાંદા ટામેટાની પૂરી। હવે આપણે આમાં નાખી દઈશું થોડુંક પાણી। હવે આપણે ભૂંગળા બટાકાનો મસાલો બની ગયો છે। હવે આપણે એની અંદર નાખશું બટેટા। હવે આપણે એને બે મિનિટ જ પકાવવા દઈશું થોડીક વાર। બટેટા બનીને તૈયાર છે। હવે આપણે આ બટેટાને થાળમાં રાખી દઈશું અને ભૂંગળા તળી લઈશું। હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, આપણે એમાં નાખશું ભૂંગળા તળી લઈશું। આપણે ભૂંગળા બટાકા ડીશમાં સર્વ કરી લઈશું। तो हमारा तैयार है भूंगला बटाका। भूंगा बटेटा में तैयार है। तो તમે અમારી આ માહિતીની રેસીપીને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો। અને જય માતાજી। થેન્ક યુ મિત્રો।